रे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। ખૂબ ખૂબ ધન્યવાદ ઉર્મિલા માતાજી, ખૂબ જ મધુર અવાજમાં તમારું કીર્તન સાંભળવા મળ્યો. તો વેલકમ ભવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી, અર્ચનાજી, બેલા શાહજી, હરે ભાનુબાજી, કૃષ્ણ દંડવત ગૌર પ્રણામ. ગુરુનાથજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ દંડવત હરે પ્રણામ. કૃષ્ણ માતાજી, ગીતા દંડવત પ્રિયા, પ્રણામ. વ્રજરાની માતાજી, હિમનજી, હિમલતાજી, મીનાક્ષીજી, નયના નડિયાદરાજી, નિશાજી, શશિઉદેશજી, ઉર્મિલા માતાજી, હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ માતાજી. તો હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. શરૂઆત કરીએ આજના અધ્યાયની. ખૂબ જ સુંદર અને મનભાવક જે દર્શન થઈ રહ્યા છે આપણા બધાના જીવનના આધાર એવા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરી ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી શિલા પ્રભુપાદજીને વંદન કરીને શરૂઆત કરીશું આજના આ સેશનની મંગલાચરણની ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના સાથે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनाः सहितं श्रीकृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सगणललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथ राष्ट्र भागवत भगवत गीता की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासदि गौरवृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. वेलकम. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રણામ. ખૂબ ખૂબ સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન કુલાઈ મેંગલુરુના વતીથી જે જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યો છે અને આપણે આજે પહોંચી ગયા છે 16મા અધ્યાયમાં. જેનું નામ છે દૈવી તથા આસુરી પ્રકૃતિ, દૈવી તથા આસુરી સંપદા. તો ગઈકાલના અધ્યાયમાં કયું નામ હતું? ગઈકાલના અધ્યાય 15મા અધ્યાય એ જણાવો. હરે કૃષ્ણ. પુરુષોત્તમ યોગ. હરે કૃષ્ણ. પુરુષોત્તમ યોગ. નહીં, પુરુષોત્તમ નહીં, પ્રકૃતિના નહીં, દૈવી એટલે પુરુષોત્તમ યોગ 15. 16મો દૈવી તથા આસુરી પ્રકૃતિ. 15મો ગઈકાલે જે ભણ્યા પૂર્ણ પુરુષોત્તમ યોગ. તો ગઈકાલે આપણે ભણ્યા હતા કે ભગવાને પોતાના ધામનો સરસ મજાનો વર્ણન કર્યો હતો. ધામની પ્રાપ્તિ કેવી રીતે થાય અંતમાં કીધું હતું કે જ્ઞાન કેવું છે તો ગુહ્યતમ જ્ઞાન છે. અને ધામની પ્રાપ્તિ કેવી રીતે થશે તો આપણે 14મા અધ્યાયમાં ભણ્યા હતા કે 3 ગુણો. કયા કયા 3 ગુણો ભણ્યા હતા? પ્રકૃતિના જે 3 ગુણો હતા, ગુણત્રય વિભાગ, સત્વ, રજો ને તમો. ત્રણેય ગુણ ભણ્યા. પરંતુ આપણે જોયું કે ત્રણેય ગુણથી જયારે પર થઈએ છીએ ત્યારે આ ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. તો ધામ કેવું છે આપણા મનમાં પ્રશ્ન આવે તો એના માટે ગઈકાલનો અધ્યાય બની ગયા છે. હવે ધામમાં પ્રવેશ કરવાની ઈચ્છા તો આપણે થઈ ગઈ છે, ઈચ્છા પ્રકટ થઈ ગઈ આપણી, પરંતુ ધામમાં જવા માટે કોઈ ક્વોલિફિકેશન જોઈએ ને આપણી પાસે, એવી પાત્રતા જોઈએ, એવા ગુણો જોઈએ. તો કેવા ગુણો જોઈએ ભગવાન? એટલા માટે ભગવાન આજના અધ્યાયની શરૂઆત કરી રહ્યા છે, જે આપણને બતાવવાના છે દૈવી ગુણો અને આસુરી ગુણોમાં તફાવત, અને કેવી રીતે તમે દૈવી ગુણો કેળવશો તો ધામમાં આવવા મળશે, અધરવાઇઝ ધામમાં એન્ટ્રી મળશે નહીં. ધામમાં, ભગવાનના ધામ આપણે વાત કરી હતી કે 100% જો આપણે પોપ્યુલેશન હોય તો એમાંથી 75% જે પોપ્યુલેશન છે એ આધ્યાત્મિક જગતમાં છે.
ભૌતિક જગતમાં માત્ર 25% છે, પરંતુ ત્યાં આપણા જેવાને આવવા મળતું નથી. શું કામ? કારણ કે આપણે જે તે ગુણોમાં અત્યારે અવસ્થિત છીએ, આ ગુણો સાથે ત્યાં આવીશું તો ત્યાંના પણ આજના જ અધ્યાયમાં જોવાના છીએ કે આપણા ગુણોના લીધે બીજાના પણ ગુણો ખરાબ ન થઈ જાય. તો એટલા માટે આ બધા ગુણો આપણે કેળવીએ તો જ ભગવાનના ધામમાં, દૈવી ગુણો કેળવીએ તો જ ભગવાનના ધામમાં પ્રવેશ છે એ મળે છે, અધરવાઇઝ મળતું નથી. તો 12મા અધ્યાયથી ભગવાન જણાવી રહ્યા છે કે એવા કેવા ગુણો જોઈએ. આજે ફરીથી જણાવવાના છે. તો શરૂઆત કરીશું આજના અધ્યાયની દૈવી ગુણોથી. શ્રી ભગવાન ઉવાચ અભયમ સત્વ સંશુદ્ધિર્જ્ઞાન યોગ વ્યવસ્થિતિઃ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાય તપ આર્જવમ. હે ભરતપુત્ર, નિર્ભયતા, અભયમ પહેલો જ દેવી ગુણ છે. ઘણા બધા દેવી ગુણોનું વર્ણન કરેલું છે આજના અધ્યાયમાં. તો આપણે અહીંયા પણ ચેક કરી શકાય. આપણે જોયું હતું ને 14મા અધ્યાયમાં કે ટેસ્ટ છે, તો આજનો અધ્યાય પણ આપણી માટે એક ટેસ્ટની સમાન છે. આપણે ચેક કરી શકીએ છીએ આ ટેસ્ટ આપીને કે આપણે કયા ગુણોમાં અવસ્થિત છીએ, આપણા અંદર કયા ગુણો વધારે પ્રમાણમાં છે. સત્વગુણ છે, રજોગુણ છે કે તમોગુણ છે, દૈવી ગુણો છે કે આસુરી ગુણો છે. તો આપણે પછી આપણને ખબર પડે કે ક્યાં છે આપણી પરિસ્થિતિ છે એ, તો આપણે એને અપગ્રેડ કરવાનો, થોડોક સુધારવાનો આપણે પ્રયત્ન કરીએ. ખબર જ ન હોય તો, ધારો કે એક્ઝામ આપતા હોય છે બાળકો, તો એમને ખબર પડી જ્યારે રિઝલ્ટ આવે ત્યારે કે હા આ જે સબ્જેક્ટ છે ને આમાં માર્ક્સ ઓછા મળ્યા છે, મને મેથ્સમાં ઓછા માર્ક્સ મળ્યા છે, અહીંયા મારે વધારે વર્કઆઉટ કરવાની આવશ્યકતા છે, અહીંયા વધારે પ્રેક્ટિસની જરૂર છે. તો પછી એના માટે એક્સ્ટ્રા ટાઈમ છે ફાળવે, પ્રયત્ન કરે. તો આપણને પણ અહીંયા જ્યારે ખબર પડી જાય કે ના ના આસુરી ગુણોનો તો વધારે પ્રભાવ છે મારા ઉપર, તો હું પ્રયત્ન કરીશ ને. ખબર જ ન હોય તો કેવી રીતે પ્રયત્ન કરાવાય, પ્રયાસ કરાવાય. તો એટલા માટે ભગવાન જણાવી રહ્યા છે. તો પહેલો જે દૈવી ગુણ છે એ છે અભયમ. તો પ્રભુપાદજી આપણને સમજાવે છે કે અભયમ નામનો ગુણ જ્યાં સુધી કોઈ વ્યક્તિમાં નથી ત્યાં સુધી એને સંન્યાસ ગ્રહણ કરવો જોઈએ નહીં. શું કામ? કારણ કે ત્યાં જઈને પણ જો ભય જ છે, સંન્યાસ લઈ લીધો, શું કામ કે ના અહીંયા ખૂબ કંટાળો હતો ને, ખૂબ ઘરમાં ખૂબ મગજમારી હતી, રોજ સવાર થાય ને ક્યાંક કુકુ શરૂ થઈ જાય મારા પત્નીની, તો છોડીને ગયા છે. છોડીને ગયા છો, હરિદ્વાર ગયા, ગિરનાર ગયા, ક્યાં પણ પહોંચી જઈએ આપણે, પરંતુ જો છોડવાનો જે ઉદ્દેશ્ય હતું એ કયું હતું કે હજી કૃષ્ણ પ્રત્યે આસક્તિ નથી અને અહીંયા વિરક્તિ લઈ લીધી, તો પછી શું થાય છે? તો કૃષ્ણ પર વિશ્વાસ જ ન હોય. કૃષ્ણ પર વિશ્વાસ ન હોય તો પછી સતત મનમાં ભય છે, ચિંતા છે કે ગમે તેવી હતી મારી જે પત્ની છે, પરંતુ 2 ટાઈમ ગરમા ગરમ ભોજન તો આપતી હતી. બહારથી થાકીને આવો તો ગરમા ગરમ ચા મને મળી જતી હતી. તો આવા વિચારો હવે મારો સંભાળ કોણ રાખશે? મને કઈ થઈ જાય તો મને દવાખાને કોણ લઈ જાય? તો અથવા તો કોઈ એમરજન્સી એવી આવી ગઈ, મને ધનની આવશ્યકતા પડી તો ક્યાંથી લઈશું? આવા બધા વિચારો અગર આવે છે તો પછી પ્રભુપાદજી આપણને સમજાવે છે કે ક્યારે પણ સંન્યાસ લેવું જોઈએ નહીં. સંન્યાસ વ્યક્તિ ત્યારે જ ગ્રહણ કરવું જોઈએ જ્યારે આ જે ગુણ છે, જે દૈવી ગુણ અભયમ નામનું, એ આપણા અંદર કેળવાઈ જાય. આપણે શિલા પ્રભુપાદજીનું નામ જ શું છે? હરે કૃષ્ણ. અભયચરણારવિંદ. અભયચરણ એમનું નામ છે. અને અભયચરણ કરીને એક સિરીઝ પણ ખૂબ સુંદર સિરીઝ છે, ડે 1માં કહેતા ભૂલાઈ ગયો કે અભયચરણ કરીને યુટ્યુબ ઉપર સર્ચ કરજો. તો સિરીઝ છે જ્યાં શિલા પ્રભુપાદજીના જીવનથી લગતી બધી જ ઘટનાઓ એક સિરીઝમાં, સિરિયલ કહીએ ને આપણે એવી રીતે આપેલી છે. ખૂબ જ સુંદર રીતે બધું આપેલું છે. જ્યારે એ જોઈએ ને ત્યારે આપણને ખબર પડી જાય. કારણ કે આમ જોવા જઈએ તો બુક્સ વાંચવી જોઈએ. આજના જ અધ્યાયમાં આવવાનું છે. આગળના જે ગુણો છે એમાં ભગવાન પોતે કહે છે કે વાંચનનું કેટલું મહત્વ છે, પરંતુ આપણાથી થાય નહીં. પ્રભુપાદજીની જે બુક છે લીલામૃત છે, તો એ વાંચવી જોઈએ. તો એમના જીવનના બધા પ્રસંગો વાંચી ખબર પડે. જેમ આપણે વિભૂતિ યોગમાં વાત કરી હતી, જેના વિશે ખબર હોય તો એના વિશે જે ભાવ છે, આપણું શ્રદ્ધા છે એ વધી છે. ખબર જ ન હોય તો એ જે કનેક્ટિવિટી છે એ કેવી રીતે આવશે? તો અભયચરણ સિરીઝમાં ખૂબ સુંદર રીતે વર્ણન કરેલું છે શિલા પ્રભુપાદજીના બાળપણથી લઈને બધા જે પ્રસંગો આવે છે એમાંનો જ એક પ્રસંગ લઈએ આ અભયમ ગુણ સાથે મેળ ખાતું. તો શિલા પ્રભુપાદજીના જે ગુરુદેવ હતા, કોણ હતા ગુરુદેવ એમના? હરે કૃષ્ણ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. શિલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરજી મહારાજ જે છે, અને એમના પિતા કોણ ભક્તિ હતા? સિદ્ધાંત સરસ્વતી મહારાજ. હાજી. અને એમના પિતા કોણ હતા? પ્રભુપાદજીના ગુરુના પિતા ભક્તિ વિનોદ ઠાકોર.
શિલા ભક્તિ વિનોદ ઠાકોરજી એમના જીવનનો એક પ્રસંગ છે. અભયચરણ જે સિરીઝ કહી રહી છું એ સિરીઝની અંદર આ પ્રસંગ આવે છે કે ખૂબ જ સુંદર વર્ણન છે. એક વખત એવી ઘટના થાય છે કે એમના આપણે ડે 3 માં ચર્ચા કરી હતી કે ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ કોણ હતા. કોણ હતા એ? બાય પ્રોફેશન આમ તો આપણી ગુરુ શિષ્ય પરંપરાના મુખ્ય આચાર્ય છે, પરંતુ બાય પ્રોફેશન કોણ હતા એ? મેજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટ હતા. એવા હતા ડે 3 માં ડિટેલમાં ચર્ચા કરી હતી કે અમુક દિવસો સુધી જેના કામ ચાલ્યા કરે એવું કાર્ય એ અમુક કલાકોમાં જ કરી લેતા હતા. એટલા માટે અંગ્રેજોએ એમના માટે સ્પેશિયલ ટ્રેનની બોગી નખાવી હતી, સ્પેશિયલ ટ્રેનના પાટા નખાવ્યા હતા. તો એમના ગામની બાજુમાં જે ગામ હતું ત્યાં એક વખત એવા કોઈ કહેવાય ને કે બાબા આવી ગયા હતા કે જે સિદ્ધિની આપણે પહેલા પણ વાત કરી છે કે સિદ્ધિ પ્રાપ્ત કરવી કોઈ અઘરી વાત નથી. કોઈ પણ પ્રેક્ટિસ છે, આપણે 12 વર્ષ સુધી કોઈ પણ સાધના કરીએ તો કોઈ સિદ્ધિ પ્રાપ્ત આપણને ઇઝીલી થઈ જાય છે. તો આવી કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરેલી એક બાબા ફલ્ગુ બાબા આવી ગયા હતા. એ ખૂબ હેરાન કરી રહ્યા હતા બધાને. હા, ફલ્ગુ બાબા આવી ગયા હતા ને બધાને ખૂબ હેરાન કરી રહ્યા હતા. પોતાની સિદ્ધિઓ બતાવીને પહેલા તો લોકો અટ્રેક્ટ થયા, પણ પછી ખૂબ હેરાન થઈ રહ્યા હતા. તો એમના ગામમાં શ્રીલા ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજને કોઈ આવીને કહે છે કે જો બાજુના ગામમાં આવું થઈ રહ્યું છે તો તમે કઈ એમાં મદદ કરો ને, કારણ કે બધાને ખ્યાલ હતો કે શ્રીલા ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ કેટલા પરમ ભક્ત છે ભગવાનના. તો એમણે કીધું હતું, બધાએ રિક્વેસ્ટ કરી અને એ જયારે નીકળી પડે છે ઘરથી જવા માટે તો એમના પત્ની ના પાડે છે, કારણ કે એ બાબા પાસે એવી સિદ્ધિઓ હતી ને કે કાંઈ પણ કરી શકે, કોઈનું ખરાબ કરવું હોય તેના માટે કાંઈ પણ કરી શકે. તો એમના પત્ની ના પાડે છે કે ના તમે એકલા નહીં જતા. તો ત્યારે શું કહે છે શ્રીલા ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ, એકલો ક્યાં જાઉં છું, મારી સાથે આ છે ને. કોણ હતું એમની સાથે? કોને લઈ ભાગવતમ. શ્રીમદ તમને એક સાથે લઈ જાય છે. શ્રીમદ ભાગવતમ મારી સાથે છે, સાક્ષાત કૃષ્ણ મારી સાથે છે, તો મને કઈ વાતનો ભય? અને એ નીકળી જાય છે. અને જ્યારે આ જે બાબા હતા, જે ખૂબ સિદ્ધિઓ હતી, એટલો બધો પ્રયત્ન કરે છે કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજને હેરાન કરવા માટે બધી વિદ્યા પોતાની બધી જ આજમાવી લે છે. પરંતુ બીજી બાજુ શ્રીમદ ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ માત્ર ભાગવતમની પુસ્તક ખોલીને શ્રીમદ ભાગવતમના શ્લોકો છે એનું જોરથી ઉચ્ચ સ્વરમાં વાંચન કરે છે. અને તરત જ એ જે બાબાએ પોતાની જે શક્તિઓ છોડી હતી ને એ શક્તિઓ રિવર્સ થઈને એ જ બાબા ઉપર જાય છે અને એને જ એ હાનિ પહોંચાડી છે. તો આવી રીતે જે ભક્તો હોય એમાં આ અભયમ નામનું ગુણ હોય છે. તો શ્રીલા ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ છે એમની અંદર અભયમ છે. આપણા બધા જ આચાર્યો છે એમની અંદર આ ગુણ છે, કારણ કે દૈવી ગુણ છે. પછી આગળ વધીએ તો આત્મશુદ્ધિ. આત્મશુદ્ધિ આપણે પહેલા પણ ચર્ચા કરી છે કે 2 પ્રકારની શુચિ હોય છે, બાહ્ય અને આભ્યંગ. તો બાહ્ય જે આપણે સ્નાન આદિ કરીએ, સવારે જે કઈ નિત્યક્રમ છે, મોઢું ધોતા હોઈએ છીએ, સ્વચ્છ વસ્ત્ર ગ્રહણ કરીએ, આપણી થઈ ગઈ બાહ્ય શુચિ. આભ્યંગ શુચિ ક્યારે થાય છે? જ્યારે ભગવાનના પવિત્ર નામોનું જપ કરીએ, એ થઈ ગઈ આભ્યંગ શુચિ. આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, જ્યારે આપણે બધા અહીંયા મળીને જે કરી રહ્યા છીએ આ શું છે? તો આપણે આધ્યાત્મિક જ્ઞાન જે છે એ આપણો વધારો એમાં થઈ રહ્યો છે ને એની ચર્ચા કરી રહ્યા છે, કૃષ્ણ કથાની ચર્ચા કરી રહ્યા છે. તો આ એક દૈવી ગુણ છે. આ જે કૃષ્ણ કથા છે તો ભગવાન શ્રી રામની કથા હોય કે કૃષ્ણની કથા હોય, એનું કેટલું મહત્વ છે એ આપણને ખ્યાલ હોતું નથી. અહીંયા તમારા બધાની અંદર પણ આ દૈવી ગુણ છે, એટલે આજે 16મા અધ્યાય સુધી આપણે બધા સાથે મળીને આ ચર્ચાઓ કરી રહ્યા છીએ. 16મા અધ્યાયની તો વાત કરીએ આપણે કે આધ્યાત્મિક જ્ઞાન કથા જે કહી રહ્યા હતા, કથાનું કેટલું મહત્વ છે. આવે છે ને હનુમાનજીના પ્રસંગમાં આવે છે. હનુમાનજીને જયારે પ્રભુ શ્રી રામ છે એ જયારે ધામમાં પાછો જવાનો સમય આવે છે ત્યારે હનુમાનજીને કહે છે કે ચલો હવે આપણે બધા આપણું જે શાશ્વત ધામ છે ત્યાં જઈએ. શાશ્વત ધામમાં ગતિ કરવા જયારે નીકળે છે તો હનુમાનજી પૂછે છે પ્રભુ શ્રી રામ કે ભગવાન ત્યાં તમારી કથા હશે? તો ભગવાન કહે છે કે ના, કથા તો નહીં હોય ધામમાં, હું પોતે સાક્ષાત છું ને, તો કથાની શી જરૂર છે? તો હનુમાનજી ના પાડી છે કે તો મને ક્ષમા કરો પ્રભુ, તો હું તમારી સાથે આવી શકીશ નહીં. મને તો જ્યાં તમારી કથા છે ને ત્યાં જ મારે તો રહેવું છે. તમે બધા અયોધ્યાવાસીઓને લઈ જાઓ, બધાને ભલે લઈ જાઓ સાથે, પરંતુ હું તો અહીંયા જ રહીશ. તો કહેવામાં આવે છે ને કે જ્યાં જ્યાં પણ રામ કથા છે સૌથી પ્રથમ ત્યાં હનુમાનજી હાજર છે. શું કામ? કારણ કે આપણે બધા રોજ ગાઈએ છીએ, પરંતુ એ આપણે એના ઉપર હજી એટલો વિશ્વાસ છે નહીં. જે કોઈ પણ ભગવાનના શુદ્ધ ભક્તો છે ને એમને એક જ વસ્તુમાં રસ છે. કયું? પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા. તો હનુમાનજી છે એમને એક જ વાતમાં રસ છે કે ભગવાનનું જે ચરિત્ર છે એ સાંભળવામાં એમને રુચિ છે.
આપણે પણ જયારે હનુમાનજીના મંદિર ગયા હોઈએ તો આપણને ખબર હોવી જોઈએ. આપણે તો કેવી કેવી માનતાઓ કરીને આવતા હોઈએ છીએ કે હે હનુમાનજી, એક ડબ્બો તેલ ચડાવી દઈશ, આ કરી દઈશ, પેલું કરી દઈશ, મારી મનોકામના પૂર્ણ કરો. હનુમાનજી પ્રસન્ન થાય છે. કોઈ કઈ વસ્તુ આપણા માટે લઈ આવે તો ઠીક છે, આપણે કહીએ કે હા મૂકી દો. પરંતુ કોઈ આપણા માટે ખૂબ જ પ્રિય વસ્તુ, કે ધારો કે કોઈ પણ મીઠાઈ લઈને આવી ગયા તો આપણે કહીએ ને કે હા હા લઈ આવ્યા છે, ચલો મૂકી દો. પરંતુ કોઈને ખબર હોય કે ના, મને કાજુ કતલી બહુ પસંદ છે અને સામેવાળો એ જ લઈ આવે છે, તો અરે વાહ, તને કેમ ખબર પડી મને આ પસંદ છે, જલ્દી જલ્દી ખોલ, અને તરત મોઢામાં આપણે નાખતો હોઈએ. ધારો કે અથવા તો કોઈ જલેબી લઈ આવ્યો તો અરે ગરમા ગરમ જલેબી લઈ આવ્યો તો મને તો બહુ ભાવે છે, તો તરત જ આપણે એ આરોગી લઈએ, કારણ કે ખૂબ પ્રિય છે. તો અહીંયા હનુમાનજીને ખૂબ પ્રિય શું છે? રામકથા છે. તો આપણે પણ જયારે હનુમાનજીની શરણે ગયા છીએ તો પ્રભુ શ્રી રામની કથા ત્યાં કહેવી જોઈએ, ભક્તોની કથા ત્યાં કહેવી જોઈએ. તો કથાનું આટલું મહત્વ છે. આપણે બધા તો અહીંયા શ્રી શ્રી રાધા ગોવિંદજીની કૃપા છે, પરમ પૂજ્ય જયપતાકા સ્વામીજીની કૃપા છે, અને નામાનિષ્ઠ દાસ પ્રભુજી જે છે, નામાનિષ્ઠ પ્રભુજી આપણા, એમની ખૂબ જ પરમ કૃપાળુ છે. તો એમની બધાની આપણા પર કૃપા છે, એટલે ખૂબ સહેલાઈથી અહીંયા આપણને આ મળી ગયું છે. પરંતુ કથાનું એટલું મહત્વ છે. તો આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન કરીએ. દાન વિશે આવતીકાલના અધ્યાયમાં પણ ડિટેલમાં ભણવાના છીએ કે દાન જે છે એ પણ 3 ગુણમાં હોય છે મુખ્યતઃ. તો ત્યાં આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો એ પણ દેવી ગુણ છે. કંઈક આપવું, દાન કરવું એ દેવી ગુણ કહેવાય છે. કારણ કે લોભી પ્રવૃત્તિ હોવી, આજના અધ્યાયમાં ભગવાન જણાવે છે કે મને જ બધું મળે, આ પ્રવૃત્તિ કેવી છે? આ આસુરી છે. કોઈની મદદ કરવાની, કંઈક આપવાની જે પ્રવૃત્તિ છે, આ દૈવી ગુણ છે. આત્મસંયમ પોતાની જે ઇન્દ્રિયો છે, સેલ્ફ ગ્રેટિફિકેશન જે છે આપણું, એના ઉપર કંટ્રોલ, એને કહેવાય આત્મસંયમ, કે મને જ બધું ભોગવવું છે. યજ્ઞપરાયણતા. હવે યજ્ઞપરાયણતાની જયારે વાત થઈ રહી છે તો આપણે શ્રીમદ ભાગવતમના શ્લોકના આધારે ભણી ગયા હતા કે યુગ પ્રમાણે કેવી રીતે યજ્ઞ જુદા જુદા હોય છે. આપણે જે યુગમાં છીએ, આપણે જે કલિકાલમાં છીએ, આ કલિકાલનું જે યજ્ઞ છે એ કયું છે? यज्ञानाम जप जप यज्ञोस्मि. હરી બોલ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. પોતે ભગવદ્ ગીતામાં આપણને જણાવી રહ્યા છે. ઘણા બધા શાસ્ત્રોના સંદર્ભો સાથે આપણે જોઈ ગયા છીએ કે ભગવાનનું જે નામ છે એ કેટલું પવિત્ર છે. અને આ યુગનો તો આપણે કહીએ ને કે બધા જ નામ છે, બધા જ નામ ભગવાનના છે, તો બધા માટે કહેવાય ને કે સેમ પાવર છે. પરંતુ જે તે યુગમાં આપણે બધી જ દવાઈઓ છે, બધામાં કઈ ને કઈ ગુણ રહેલા છે ને, પરંતુ કોઈ બીમારી થઈ હોય પર્ટિક્યુલર, તો એના માટે એ જ પર્ટિક્યુલર દવા આપણે લેતા હોઈએ. ધારો કે તાવ આવી ગયો છે તો આપણે પેરાસિટામોલ જ લઈએ. બધી દવાઈઓમાં અસર છે અલગ અલગ જુદી જુદી, પરંતુ તાવ માટે તો એ જ કામ આવશે. તો આપણે બધા જે બીમારીમાં ફસાયેલા છે અત્યારે, કલિયુગ નામની જે બીમારીમાં છે, તો અહીંયાથી આપણને બહાર કાઢવા માટે આ જ એક ઉપાય છે, જે યજ્ઞપરાયણતા, જે જપ યજ્ઞ છે, એ ભગવાનના પવિત્ર નામનું જપ છે, એ જ આપણા માટે એનું ચિકિત્સા છે. વેદાધ્યયન. તો વેદાધ્યયન શું કામ? પ્રભુપાદજીએ આદેશ આપેલું છે પોતાના બધા શિષ્યોને, જે કોઈ પણ આપણે આ ગુરુ શિષ્ય પરંપરામાં જોડાઈ રહ્યા છે, આપણે શું કામ વાંચન ઉપર એટલું ભર મૂકતા હોઈએ છીએ? કારણ કે ભગવાન કહે છે કે આ દૈવી ગુણ છે. તો લેવલ 2માં તમે જયારે આવો ત્યારે તમને બધાને ખ્યાલ હશે, જે લેવલ 2 કરી રહ્યા છે અથવા કરેલું છે, કે લેવલ 2 તે આપણે એક સાધના ચાર્ટ ભરતા હોઈએ છીએ. સાધના ચાર્ટમાં એક કોલમ છે રીડિંગનો કોલમનો એટલું મહત્વ છે. ભગવદ્ ગીતા અથવા શ્રીમદ ભાગવતમ અથવા તો શ્રીલ પ્રભુપાદજી દ્વારા લખેલો જે કોઈ પણ પુસ્તક છે એ આપણે વાંચવાનું, રોજ વાંચવાનું આપણે પ્રયત્ન કરવું જોઈએ. કારણ કે આ એક દૈવી ગુણ છે. શ્રીલ પ્રભુપાદજી પોતે કહીને ગયા છે. એમને એક વ્યક્તિએ પૂછ્યું હતું કે પ્રભુપાદજી, અત્યારે તો ઠીક છે કે તમે હાજર છો અને બધી જગ્યાએ આટલું બધું પ્રસાર કરી રહ્યા છો કૃષ્ણ ભાવનામૃતનો, પરંતુ એક વાત કહો કે જયારે તમે નહીં હોવ ત્યારે? શ્રીલ પ્રભુપાદજી હસે છે ને કહે છે કે એવું કોઈ સમય નહીં હોય કે હું નથી. મારા ગયા પાછળ પણ હું જીવિત રહીશ. કેવી રીતે જીવિત રહીશ? શું કીધું હતું શ્રીલ પ્રભુપાદજીએ? હરે કૃષ્ણ. તેના પાઠ્ય પુસ્તકો, શાસ્ત્રો એમના દ્વારા પુસ્તકો દ્વારા, એમના લખાયેલા પુસ્તકો દ્વારા એ જીવિત છે. મેં જે કઈ પણ પુસ્તકો લખ્યા છે એના, હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ. જે કઈ પુસ્તકો લખ્યા છે મેં, એના દ્વારા હું સદૈવ જીવિત રહેવાનું છું. એટલે શ્રીલ પ્રભુપાદજીનું પુસ્તક રોજ રીડિંગ 5 મિનિટ કેમ ન હોય? આપણને લાગે કે ના ના અડધો કલાક લઈને બેસી જાઓ, પુસ્તક, ટાઈમ નથી અમારી પાસે, ક્યાં સમય છે? તો આપણે પ્રયત્ન કરવો જોઈએ કે એક પેજ વાંચન થઈ જાય. એ પણ ન થયું તો એક શ્લોક એનું ભાવાર્થ, એટલું ટાર્ગેટ રાખીએ આપણે. એક પેરેગ્રાફ એટલું તો રીડિંગ કરી શકાય છે.
રીડિંગ કરવાનું નિયમિત રૂપથી બસ જરૂરથી પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન કહે છે કે દેવી કોણ છે. તપશ્ચર્યા, તો તપશ્ચર્યા પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે જયારે આવતીકાલના અધ્યાયમાં ભણીશું તપશ્ચર્યા વિશે હજી, પણ જયારે 3 ગુણમાં અવસ્થિત ભગવાન જણાવવાના છે. તો તપ કરવું શરીરના તપ હોય છે, વાણીના તપ હોય છે, મનના તપ હોય છે. આવતીકાલે સમજાવવાના છે. ખૂબ આવશ્યક છે, પણ દેવી ગુણ કહેવાય છે. ને સાચાઈ, સરળતા. એના પહેલા પણ આપણે વાત કરી હતી કે ભગવાનના જે ભક્તો હોય છે એ કેવા હોય છે? ખૂબ સરળ હોય છે. જેમનું વેશભૂષા છે એ જોઈને, પરિધાન છે એ જોઈને જ આપણને કોણ યાદ આવી જાય છે? કૃષ્ણ યાદ આવી જાય છે. એમનું જે ધોતી કુર્તો પહેરેલો હોય, સરસ મજાનું તિલક કરેલું છે, કંઠી માળા ધારણ કરેલી છે, એમને દૂરથી પણ કોઈ જોઈને તો કોણ યાદ આવી જાય? આવું પરિધાન જોઈને કૃષ્ણ છે એ યાદ આવી જાય છે. તો એવું સરળ જે છે એ ભક્તોનું જે રહેન સહેન છે એ હોવું જોઈએ, કારણ કે કૃષ્ણને ગમે છે સરળ. પછી આગળ કહી રહ્યા છે અહિંસા. અહિંસાના આપણા 2 મિનિંગ પહેલા ચર્ચા કરી રહ્યા છે. શોર્ટમાં જણાવો કયા કયા હતા? 2 પ્રકારની અહિંસા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જી એક તો કોઈ જીવને આપણે હાનિ પહોંચાડીએ જી તો એક અહિંસા છે, અને બીજું કે કોઈ જીવને આપણે આધ્યાત્મિકમાંથી આપણે એને હાનિ પહોંચાડીએ કે એને વાળીએ આપણે, તો એને પણ એક અહિંસા કીધી છે. હા, તો એક આ યસ પરેશ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો એ કોઈ જીવને આપણે જો હિંસા કરી રહ્યા છે તો એની આધ્યાત્મિક પ્રગતિ રોકી રહ્યા છે. આપણે વાત કરીએ કે જે તે યોનિમાં એ ભોગવવા માટે આવ્યું છે, કે આટલો પીરિયડ આ યોનિમાં રહીને પૂર્વ કર્મ ભોગવી લે તો એને હજી ઉચ્ચતર યોનિ પ્રાપ્ત. પરંતુ આપણે જો આપણા લીધે એનો મૃત્યુ થઈ ગઈ તો એની આધ્યાત્મિક પ્રગતિ રોકી દીધી. તો આવી હિંસા કરવી જોઈએ નહીં. બીજું, આપણી પાસે જે જ્ઞાન છે કૃષ્ણ ભાવના મતલબ એ જો આપણે કોઈને નથી આપી રહ્યા તો પણ આપણે હિંસા કરી રહ્યા છીએ. તો આ 2 પ્રકારની અહિંસા. સત્યતા, તો અહિંસા એટલે જો આમ આપણે કહીએ કે બધી જગ્યાએ કોટ કરવામાં આવે છે ને, અહિંસા પરમો ધર્મો, અહિંસા પરમો ધર્મો. પરંતુ જે જગ્યા આવશ્યક છે એ જગ્યાએ હિંસા પણ, કારણ એની આગળની જે લાઈન છે શ્રીમદ મહાભારતનો આ જે લાઈન લીધેલી છે અહિંસા પરમો ધર્મ, અને એની જ આગળ આવે છે કે ધર્મ હિંસા તથૈવ છે. તો ધર્મ માટે જ્યાં આવશ્યક છે ત્યાં હિંસા કરવી પણ આવશ્યક છે. કારણ કે આપણે જો વાત કરીએ કે અહિંસા પરમો ધર્મ, અને સેના ઉપર જે કોઈ પણ સિપાહી તૈનાત કરેલા છે એ બધાને આપણે હટાવી દઈએ તો ના ના અમે તો અહિંસામાં માનીએ, તો શું થાય? બીજા જ ક્ષણે જે વિધર્મીઓ છે આપણા દેશ ઉપર કબજો કરી નાખે. તો જે જગ્યાએ આવશ્યક છે ધર્મ માટે હિંસા કરવી જોઈએ. સત્યતા, સત્યતા, સત્ય બોલવું એ વાણીનો તપ જયારે આવતીકાલે કહેવાના છે ત્યારે આપણે હજી સમજીશું કે બોલવું કેવું જોઈએ. ભગવદ ગીતામાં ભગવાન એ પણ સમજાવે છે કે વાત કેવી રીતે કરવી જોઈએ, બોલવું કેવી રીતે જોઈએ. તો સત્ય બોલવું હંમેશા ભગવાનને ગમે છે. દૈવી ગુણ છે. ક્રોધ વિહીનતા, નાની નાની વાત થઈ ગઈ, આપણા મનથી વિરુદ્ધ કોઈ વાત થઈ ગઈ તો તરત જ ક્રોધ આવી જાય, તરત જ આમ વસ્તુઓ ફેંકી દઈએ આપણે, તરત જ આપણો પારો 7મા આસમાન ઉપર ચઢી જાય છે. આસુરી ગુણ છે. દૈવી ગુણ ભગવાન કે છે ક્રોધ વિહીનતા. ત્યાગ, ત્યાગની આપણે વાત ડે 3 થી આપણે ચર્ચા કરી રહ્યા છીએ વૈરાગ્ય વિશે. હવે તમે મને જણાવો વૈરાગ્ય એટલે શું? બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સાચું ત્યાગ કોને કહેવાય? બધું છોડીને જતા રહેવું, છોડો ઘર બાર ચલો હરિદ્વાર, જે વસ્તુ છે એનો ત્યાગ કરી દેવું, આ છે ત્યાગ? ના. વૃત્તિનો ઉપર કાબુ લેવાનો, ઇન્દ્રિયો ઉપર. હરે કૃષ્ણ. આપણે ચર્ચા કરી રહ્યા છે ભક્તિ. હરે કૃષ્ણ. રૂપ ગોસ્વામી દ્વારા ભક્તિ રસર્મ સિંધુનો એક શ્લોક પણ લીધો હતો. હરે કૃષ્ણ. યસ રમેશ પ્રભુ. આ એક કૃષ્ણની ભક્તિમાં જે અનુકૂળ હોય એનો સ્વીકાર કરવાનો, અને ભક્તિમાં જે પ્રતિકૂળ હોય એનો ત્યાગ કરવો, એનો વૈરાગ્ય કહેવાય. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. તો ત્યાગ એટલે વાસ્તવમાં જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ હરે માતાજી, કૃષ્ણ. મેં હરે ડિસ્કનેક્ટ થાય. કૃષ્ણ. હા, હવે ક્લિયર છે?
હા આવે. હા, તો વૈરાગ્ય, સાચું વૈરાગ્ય કયું છે? આપણી પાસે જે કંઈ છે એ આપણે કૃષ્ણની સેવામાં લગાવી દઈએ. ઇન શોર્ટ આ જ છે સાચું વૈરાગ્ય. તો આપણી સમક્ષ અનુકૂલસ્ય બધું શીલનમ પ્રતિકૂલસ્ય વર્તનમ. હરિભવ, ખૂબ સરસ. એ જે તમે કોટ કર્યો છે શ્લોક, અને સેમ રમેશ પ્રભુજી પણ એ જ કીધું હતું. કૃષ્ણની સમીપ લઈ જાય એ વસ્તુનો સ્વીકાર કરવો, દૂર લઈ જાય એનો ત્યાગ કરવો. અને આપણી સમક્ષ ભોગવાની બધી વસ્તુઓ છે છતાં ભોગવવાની ઈચ્છા ન થાય, આ જ છે સાચું વૈરાગ્ય. કારણ કે ના, મારી કૃષ્ણ ભાવનામૃતમાં આ અડચણ ઊભી કરશે તો આ વસ્તુ મને નથી જોઈતી. કોને કહેવાય ત્યાં? તો મીરાબાઈ નું ખૂબ જ સુંદર જે પદ છે. મીરાબાઈજી શું કહે છે? બાલા मैं बैरागन होंगी मैं बैरागन होंगी. તો શું કહે છે મીરાબાઈ? જીન ભેશા મારો સાવરો રીજે, જીન ભેશા મારો ગિરધર રીજે, સોહી ભેશ ધरूंगी मैं तो सोही भेष धरूंगी. अरे हाँ मैं बैरागन होंगी मैं बैरागन होंगी. મીરાબાઈ કહે છે કે ના, જે શ્રૃંગાર પણ કરું તો કેવું કરું કે જેનાથી કૃષ્ણ છે એ રીઝે. આપણું તો કેવું છે, આપણે શ્રૃંગાર કરી રહ્યા છે તો આ પહેલો વ્યક્તિ પ્રસન્ન થાય. હું કોઈ ફંક્શનમાં જાઉં તો 4 લોકો આવીને મને કહેવા જોઈએ કે કેટલો સરસ તમે શર્ટ પહેર્યો છે અથવા તો સાડી પહેરી છે. 4 લોકો મને આવીને કહે તો મને લાગે કે ના, સરસ શ્રૃંગાર મારું થયું છે. કારણ કે આપણે બધાને રીઝવવા ઈચ્છી રહ્યા છે. પરંતુ મીરાબાઈ શું કહે છે કે જીન ભેષા મારો સાવરો રીઝે, કે મારો જે ગિરધર ગોપાલ છે એ કયા ભેષથી મારા રીજ છે તો એવું જ હું શ્રૃંગાર કરીશ. આ છે સાચું વૈરાગ્ય. આવી રીતે જો શ્રૃંગાર પણ કરીએ ને તો એ શ્રૃંગાર પણ આપણું બની જાય છે ભક્તિ. તો શાંતિ આગળનો જે ગુણ છે, તો શાંતિ પ્રિયતા હોવી, શાંતિ ની ઈચ્છા થવી એ એક દૈવી ગુણ છે. છિદ્રાન્વેષણમાં અરુચિ, છિદ્રાન્વેષણ એટલે કે બીજાનું. હરે કૃષ્ણ. રમેશ પ્રભુજી તમારું હેન્ડલેસ હતું. હા, એ તો જે મીરાબાઈ છે કૃષ્ણ અવતારમાં જે અષ્ટ સખી હતી એમાંની માધવી નામની સખી છે. હા, હરે કૃષ્ણ. પૂર્વજન્મની ખૂબ સુંદર. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર પ્રભુજી. પૂર્વજન્મના એક ગોપી હતા માધવી નામના, અને કલયુગમાં એ જ ગોપી આવ્યા છે. કૃષ્ણ વિરહ જયારે એટલું બધું સહન, યુગ સુધી જે વિરહ સહન કરેલું છે, અને પછી મીરાબાઈ તરીકે અવતર્યા. યસ, તો છિદ્રાન્વેષણમાં અરુચિ. છિદ્રાન્વેષણ એટલે કે કોઈની ભૂલ કાઢવી આપણા બધાનો જે ફેવરેટ ટોપિક હોય છે. કે ના, કોઈ વ્યક્તિ થોડીક પણ ભૂલ થઈ તો તરત ના જોયો આ ભૂલ અહીંયા થઈ ગઈ છે, એવી રીતે ના નકડી ભૂલને પણ આપણે તો કહીએ ને મેગ્નિફાઈંગ ગ્લાસ લગાવીને આટલી મોટી કરી દઈએ છે. પોતાની અંદર તો આપણને કોઈ ભૂલ દેખાતી જ નથી, પરંતુ સામેવાળામાં તરત જ દેખાય છે. તો અરુચિ હોવી જોઈએ. પર દોષ દર્શન આ એક આસુરી ગુણ છે. એનાથી મુક્ત થઈએ, એમાં અરુચિ ના. ક્યાંય ગોસિપ ચાલી રહ્યું છે તો ત્યાં ઇન્ટરેસ્ટ આપણે બતાવીએ નહીં. આ છે દેવી ગુણ. જીવ માત્ર પર દયા. બધા જ જીવ માત્ર માં કૃષ્ણ છે એ પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે, તો બધા ઉપર દયા આવે. દયાનું જે ભાવ છે એ છે દૈવી ગુણ. નિર્લોભીપણું, તો લોભ ક્રોધ અને કામ, આ 3ને ભગવાને કીધું છે ને નરકના આ દ્વારો છે. તો આ નિર્લોભીપણું હોવું દૈવી ગુણ છે. સૌમ્યતા, ખૂબ સોફ્ટલી બોલતા હોય. ભગવાનના ભક્તો કેવા હોય છે? સૌમ્ય હોય છે. તો એમની સાથે વાત કરીને પણ આપણને આનંદ થાય. નહીં તો બીજા આપણે જોતા હોઈએ આસુરી પ્રવૃત્તિ હોય, તરત જ વાત કરતા પણ ડર લાગે કે તરત જ ગુસ્સે થઈ જાય. લજ્જા એ પણ દૈવી ગુણ છે. આજકાલ જેને જોતા હોઈએ છીએ મોટા પ્રમાણમાં, જે આપણે દેખાઈ રહ્યો છે કે હવે તો આ વિલોપ જ થઈ રહ્યું છે. થોડાક સમયમાં તો એવું લાગે છે કે ગાયબ જ થઈ જશે. આપણે સાંભળતો હોઈએ ને કે લજ્જા એ તો સ્ત્રીનું ઘરેણું છે. માત્ર સ્ત્રીનું નહીં, સ્ત્રી પુરુષ બંનેનું છે. વાસ્તવમાં લજ્જા હોવી, રાખવી એ એક દૈવી ગુણ છે. પરંતુ આજકાલ જે સોશિયલ મીડિયા ઉપર છીએ, ટીવી મોબાઈલ જે કંઈ આપણી પાસે છે, એના ઉપર કેટલી આપણે જોતા હોઈએ છીએ કે એટલી બેહદ પ્રમાણમાં ત્યાં આપણને નિર્લજ્જપણું છે એ જોવામાં આવી રહ્યું છે. નિશ્ચય કે નિશ્ચયપૂર્વક કાંઈ પણ ભક્તિમાં આગળ તમે બધાએ મારી સાથે સંકલ્પ લીધો હતો ડે 1 માં કે ના, અમે તો ભગવદ ગીતાના ક્લાસ પૂર્ણ કરીશું. નિશ્ચય લીધો મારી સાથે, અને અત્યારે 16મા અધ્યાય સુધી મારી સાથે બનેલા છો. તો તમે પણ આ દૈવી ગુણ ઓલરેડી ધરાવો છો. તે જ આપણે વાત કરીને અહિંસા પરમો ધર્મ. તો
તો અહિંસાની જ્યાં આવશ્યકતા છે ત્યાં, પરંતુ ધર્મ હિંસા નથી રહી. તો જ્યાં આવશ્યકતા છે ત્યાં હિંસા પણ કરવી જોઈએ. તો આ તેજ વાસ્તવમાં ક્ષત્રિયો છે, એમની અંદર આ ગુણ આવે છે. ક્ષમા, તો બધું તમારી પાસે છે, બધી પાવર છે, પણ સામેવાળાને ક્ષમા કરવું એ સૌથી મોટો ગુણ કહેવાય છે, ભગવાનને ગમે છે. અને કહેવાય છે ને કે પહેલી ભૂલ તો બધાની જ માફ કરવી જોઈએ. પહેલી, બીજી, 3 ભૂલો સુધી માફ કરી શકાય છે, પરંતુ સામેવાળો વારંવાર એ રિપીટ કરી રહ્યો છે, એનો અર્થ તો એ જાણી બુજીને કરી રહ્યો છે. તો ક્ષમા હોવી દૈવી ગુણ છે. ધૈર્ય, તો શું કામ તમને બધાને પણ આ સેશન એન્ડ થાય ત્યારે કહેવામાં આવે છે કે આટલા ધૈર્યપૂર્વક તમે અમારી સાથે અત્યાર સુધી બની રહેલા છો, કારણ કે મોસ્ટ ઓફ ધ ટાઈમ આપણું સેશન છે 1 કલાકથી ઉપરના સમય સુધી પહોંચી જાય છે, અને તમે બધા અમારી સાથે બની રહેતા હો છો. શું કામ? કારણ કે આ ધૈર્ય નામનું દૈવી ગુણ તમારા બધાની અંદર છે. અને એક હજી આ ગુણની સાથે સાથે એક અનાઉન્સમેન્ટ કરી દો કે આપણી આ જે ભગવદ્ ગીતાની બેચ છે, કઈ બેચ છે અત્યારે જે ચાલી રહી છે, કયા નંબરની બેચ છે? હરે કૃષ્ણ. 50 ની સાથે આપણું કમ્પ્લીટ કરી લીધું છે ગોલ્ડન જ્યુબલી. તો આજ સાંજે ગુજરાતી ટીમની એક મીટિંગ રાખવામાં આવેલી છે. 9 વાગે છે ને ભાવિન પ્રભુજી? હરે કૃષ્ણ. હા માતાજી. માતાજી 9 વાગે છે. નામાનિષ્ઠ પૂજી આવવાના છે. રાત્રે 9 વાગે. હા, તો બધા એ જ દૈવી ગુણ સાથે, કયું દૈવી ગુણ? આજે ધૈર્ય નામનું દૈવી ગુણ છે, એની સાથે આજે રાત્રે પણ 9 વાગે બધાને આમંત્રણ છે, ખૂબ જ ભાવભીનું આમંત્રણ છે કે 9 વાગે જરૂરથી જોડાઓ. આજે આપણી મીટિંગ છે, આજે ગુજરાતી વર્ગની તમારી સાથે ગ્રુપમાં શેર કરી દેવામાં આવશે કે ઓલરેડી કરેલી છે ભાવિન પ્રભુજી? થઈ ગઈ માતાજી, બધા ગ્રુપમાં આવી ગઈ. હા, મૂકી દીધી વાંચી લીધી. મળી ગયું? તો ઇન્વિટેશન કાર્ડ મળી ગયું છે તમને ડિજિટલી. હવે તમે બધા પધારો અને આ જે મીટિંગ છે ગોલ્ડન જ્યુબલીની, એની અંદર હજી પણ તમારો પણ પ્રકાશ એડ કરો. તો રાત્રે મળીશું 9 વાગે. બધાને આમંત્રણ છે. પવિત્રતા, જે આપણે વાત કરતા હતા ને, પ્યોરિટી, તો નામાનિષ્ઠ પ્રભુજી કહે છે, શું કહે છે કે પ્યોરિટી ઇઝ ધ ફોર્સ. આટલા આ બધા સંન્યાસીઓ ટેમ્પલમાં હોય છે, અને આપણે જોતા હોઈએ છીએ કે જયારે આપણે વાત કરી હતી ન્યૂ બેચ સ્ટાર્ટ થાય તો 2 વાગ્યા સુધી કામ કરે અને 3 વાગે તો ફરીથી ઉઠી જાય, કારણ કે જે રૂટીન છે ટેમ્પલની સર્વિસ, મંગલા આરતી વગેરે. 3 to 3:30 સુધી ફરીથી ઉઠી જવાનું છે. આટલી ઓછી ઊંઘ લે છે, આટલું બધું કામ કરે દિવસભર, તો ક્યાંથી આવી છે આ જે પાવર છે? આપણને એવો પ્રશ્ન થાય. તો નામાનિષ્ઠ પ્રભુજી આપણને સમજાવે છે પ્યોરિટી ઇઝ ધ ફોર્સ. આજે પવિત્રતા છે, પવિત્ર જે આચરણ કરે છે, જે મુજબ આચાર્યોએ જણાવેલું છે, તો આથી આ જે શક્તિ છે એ મળે છે. ઈર્ષ્યાથી મુક્તિ, આપણને તો તરત જ કોઈ સાથે ઈર્ષ્યા થઈ જાય ને કે ના, આની પાસે મારા કરતા, આપણે એડ પણ એક આવતી હતી ને, ઉસકી સાડી મેરી સાડી સે સફેદ કેસરી, તો તરત જ આપણા કરતા વધારે બીજા કોઈને મળી ગયું તો આપણે થઈ જાય છે ઈર્ષ્યા. ઈર્ષ્યાથી મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ, સૌથી છેલ્લો ગુણ નાખવામાં આવેલો છે અને ખૂબ જ અઘરું કહેવાય છે. માનની ઈચ્છાથી મુક્તિ. આપણને થાય કે ના, મને કોઈ માનની આશા નથી, કહીએ છીએ આપણે, પરંતુ આચરણમાં આપણને પોતાને પણ ખબર નથી હોતી. સબકોન્શિયસલી આપણને બધાને આપણા માઇન્ડમાં છે ને એક સુષુપ્ત રીતે કહેવાય કે આ માનની ઈચ્છા છે એ છુપેલી હોય છે. કે કોઈને લાગે કે ના, હું તો 3 મહિના સુધી ગુફામાં તપસ્યા કરીને બહાર જયારે આવ્યા, તો તેને માનની ઈચ્છા કે ના, હવે બધે બાબા કી જય જયકાર એવું કરે, મોટમોટા હારોથી મારું સ્વાગત કરે અને મારી જય જયકાર કરે. તો આપણે કહીએ કે હાથી નીકળી ગયું, પરંતુ પૂંછડી છે એ અટકાઈ ગઈ. તો આવું થાય છે કે બધું છોડીને જતા રહ્યા છે, પરંતુ આ માનની અભિલાષા હજી પણ સુષુપ્ત રીતે મનમાં ક્યાંય ને ક્યાંય રહેલી હોય છે. તો માનની ઈચ્છા રાખવી આસુરી ગુણ છે. ભગવાન કહે છે એનાથી મુક્તિ. આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દેવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. આગળ હવે આસુરી ગુણોની ચર્ચા કરી રહ્યા છે. દંભ એટલે દેખાડો. આપણે પહેલા પણ વાત કરી છે કે કાંઈ પણ કરીએ છીએ આજકાલ તો મોટમોટા જે પ્રસંગો થઈ રહ્યા છે, સૌથી ઇમ્પોર્ટન્ટ કહીએ તો લગ્ન પ્રસંગો, આપણને ત્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં આ દંભ છે, દેખાડો છે જોવામાં આવે છે કે ના, આ વ્યક્તિ લગ્નમાં કેવી રીતે એન્ટ્રી કરાવી છે, પોતાના પુત્રની, પુત્રવધુની, ચલો એના કરતા પણ સારી, બધાથી જુદી, કોઈએ જોયું જ નહીં હોય એવી એન્ટ્રી હું કરાવીશ. આવી રીતે દંભ મોટા પ્રમાણમાં જોવા મળે છે. સૌથી મોટો દંભ કયો છે? શ્રીલ પ્રભુપાદજી કહે છે, હું ખૂબ જ ધાર્મિક છું, હું ખૂબ જ ભક્ત છું. આ જે દેખાડો છે આ સૌથી મોટો દેખાડો છે. આપણે કહીએ ને, આપણી પાસે જે કંઈ પણ ધન હોય એને આપણે છુપાવીને રાખતા હોય ને, આપણે બતાવતા હોઈએ છીએ જઈને બધાને
જે કોઈ પણ જતો હોય જરા ઉભા રહો, જો મારી પાસે કેટલું ધન છે, આ જો કેટલો અમૂલ્ય રત્ન મેં સાચવી રાખ્યો છે, જો કેટલા ઘરેણા છે, બતાવતા હોઈએ છીએ. એને તો આપણે છુપાડીને રાખી દઈએ છીએ. આપણી પાસે ખૂબ જ પ્રિશિયસ એવો ધન છે. કયો? આ જે ભક્તિ છે એ આપણી એક ધન છે, ખૂબ જ પ્રિશિયસ. એને બતાવવું જોઈએ નહીં. કોઈ વસ્તુને હાઇલાઇટ કરવું છે તો આપણા દુર્ગુણોને હાઇલાઇટ કરવા જોઈએ. આ જે ભક્તિ આપણે કરી રહ્યા છીએ એ તો ધન છે, એને તો છુપાઈને ધનની જેમ સાચવીને રાખવું જોઈએ. દર્પ, દર્પ એટલે કે ઘમંડ આપણે કહીએ ને, ખૂબ અહંકાર, ઘમંડ આવી ગયો, આ છે દર્પ. અને એક હોય છે અભિમાન. તો દર્પ અને અભિમાનમાં કઈ વધારે ફરક હોતો નથી, એટલે એક પાતળી રેખા જેવો જ ફરક હોય છે. તો અભિમાન જે છે આપણે કહેતા હોઈએ છીએ કે અભિમાન તો રાવણનું એ ન રહ્યું, તો તમારો ક્યાંથી રહેશે એવું આપણે કહેતા હોઈએ છીએ ને જનરલી. અહીંયા રાવણ છે, શિશુપાલ છે, બધાને અહંકાર કરેલું, અભિમાન કરેલું. તો ગતિ કેવી થઈ બધાને ખ્યાલ છે. ક્રોધ, ખૂબ નાની નાની વાતમાં આપણે વાત કરીએ તરત જ આપણે બાળકો પર પણ તરત જ ગુસ્સે થઈ જઈએ છીએ. આ બધું આસુરી ગુણ છે. કઠોરતા, તો ખૂબ કઠોરતાથી વર્તન કરતા હોય છે. આપણે જોતા હોઈએ કે કામ ઉપર પણ મોસ્ટલી જે MNC છે, મલ્ટીનેશનલ કંપની છે, ત્યાં કેટલા કઠોર હોય છે બધા. કે કોઈ તેમને વિશ પણ કરે તો ગુડ મોર્નિંગ કોઈ કહે છે તો એવી રીતે કહે છે. સામેથી ગુડ મોર્નિંગ પણ કહેવામાં આવતું નથી, એવો રિસ્પોન્સ આપે છે. હવે કઠોરતા છે કારણ કે અભિમાન છે, પોતાનો પદનો અભિમાન હોય છે. અને અજ્ઞાન, અજ્ઞાનને બધાને લાગે કે અજ્ઞાનતામાં સુખ છે એવું કહેવામાં આવે છે ને કે ઇગ્નોરન્સ ઇઝ બ્લિસફુલ. તો બ્લિસફુલ કેવી રીતે થયું? અજ્ઞાનતા એ સારું ગુણ કહેવાય છે. આપણે આટલું બધું ભણી રહ્યા છીએ, ગુણો ભણી રહ્યા છીએ, પ્રકૃતિના ગુણો ભણ્યા, દેવી આસુરી ગુણો ભણીએ છીએ. કોઈને લાગે આ ખબર કરીએ તો મગજમારી છે, નહીં ખબર જ ન હોય તો અજ્ઞાનતામાં સુખ છે. અજ્ઞાનતા સારી કહેવાય. ખબર નથી તમને કે ખાડું છે તો સારું કહેવાશે. પડી જવાશે ખાડામાં, હાથ પગ તૂટશે આપણા, નુકસાન આપણું થવાનું છે. અજ્ઞાનતા સારું કહેવાય. આપણે લાગે કે ના ખબર નહીં કરીએ આમાંથી બચી જવાશે. પ્રકૃતિના જે રોલ્સ છે, જે પ્રકૃતિના કહેવાય ને કે જે બનેલા છે, આ બધા શું છે, આપણે જે કઈ દેશમાં રહીએ ત્યાંના એક આપણે સંવિધાન કહેતા હોઈએ છીએ કે સંવિધાન આપણા ઉપર લાગુ પડે છે. આપણે એવું ના કહી શકાય કે અમેરિકામાં ગયા અને આપણે તો લેફ્ટ સાઈડ થી તો મને આદત હતી કે હું તો લેફ્ટ સાઈડ થી જ ડ્રાઈવ કરું, ત્યાં જઈને હું લેફ્ટ સાઈડ થી ડ્રાઈવ કરું અને જો મને પોલીસ પકડી લે તો દંડ ભરો અથવા તો જે કઈ પનિશમેન્ટ મળે તો. અને મને ખબર જ નહોતી અહીંયા રાઈટ સાઈડ થી ચલાવવામાં આવે છે ગાડી, તો એ કહે છે કે ખબર નહોતી તો ચલો તમને માફ કરી દીધું, એવું કહે છે. કે ખબર નહોતી તો ખબર કરવું તો ને, તું કામ ખબર ન કર્યું જતા પહેલા? તો અથવા કોઈને મારી નાખીને કહી કે અરે મને ખબર જ નહોતી કોઈને મારી નાખે તો મૃત્યુદંડ મળે છે, મને ખબર જ નહોતી કે ફાંસીની સજા મળે, નહીં તો હું નહીં મારત. તો પછી એ જે પોલીસે આપણને જવા દે? ખબર નહોતી તો તમારું કામ હતું કે જે દેશમાં રહી રહ્યા છો ત્યાંનું સંવિધાન તમે ખબર કરો, નિયમો ખબર કરો. આપણું કામ છે શાસ્ત્રોના શરણે જઈએ, ખબર કરીએ. પાપ કોને કહેવાય, પુણ્ય કોને કહેવાય? આપણે કઈ ખબર જ નહોતી એટલે અમે કર્યું છે. અગ્નિ છે, અગ્નિમાં નાનો બાળક જાય કે હાથ નાખે, સરસ મજાની અગ્નિ પ્રગટી રહી છે તો અટ્રેક્ટ થઈને અગ્નિ કહે છે કે અરે નાનો બાળક છે ને, એને હું નહીં બાળું. હા, કોઈ વયોવૃદ્ધ વ્યક્તિ આવી ગયો અથવા કોઈ અડલ્ટ આવી ગયો તો એને તો ખબર હતી તોય હાથ મૂક્યો, ચલો એને બાળી દો. એવું કરે છે અગ્નિ? નથી કરતી, કારણ કે રૂલ બધા ઉપર સેમ જે લો છે, પ્રકૃતિના જે નિયમો છે એ લાગુ પડે છે. તો આ ગુણો જે છે એનો પણ પ્રભાવ આપણા ઉપર પડે છે. ખબર કરીએ કે ન કરીએ તો આપણું જ નુકસાન છે એની અંદર. તો અજ્ઞાનતા ભગવાન કે જે આસુરી ગુણ છે. આપણને પ્રશ્ન થાય ને, તો મારા અંદર તો ક્રોધ પણ છે, અજ્ઞાનતા પણ છે. હવે આવું છું હું ક્લાસમાં, પણ એની પહેલા તો મને કઈ ખબર જ નહોતી. તો પછી કઠોરતા પણ છે. તો આ બધા આસુરી ગુણ મારી અંદર પણ છે. તો પણ થોડા સારા ગુણ પણ આપણને લાગે કે ના સારા ગુણ પણ છે મારી અંદર પણ ક્ષમાનું ગુણ છે. તો આપણામાં જે દૈવી ગુણોનો છે વિકાસ કેવી રીતે આપણે કરીએ, અને આ જે રાક્ષસ છે કયું છે, આસુરી ગુણ વાળો જે રાક્ષસ છે એને કેવી રીતે આપણે પ્રયાસ કહેવાય ને કે પરાસ્ત કરી શકાય છે. તો આપણે શરૂઆતમાં વાત કરતા હતા કે ભગવાનના ધામમાં શું કામ આપણને એન્ટ્રી મળતી નથી જયારે આપણે આ અત્યારે જે ગુણમાં છે એ ગુણો સાથે. કારણ કે જો ફળની ટોકરી હોય, આખા ફળમાં સરસ મજાના રેડ કલરના ફ્રેશ એપલ છે, એની અંદર એક સડેલું ફળ આવી ગયું હોય તો આપણે શું કરતા હોઈએ છીએ જયારે ચેક કરીએ ત્યારે કે સૌથી પહેલા જે ખરાબ થઈ રહ્યું છે એને જુદો પાડી દઈએ. શું કામ? કારણ કે એક ખરાબ ફળ બધા ફળને ખરાબ કરી દે છે. ખબર છે બધાને? સેમ વે આપણે આવા આસુરી ગુણો સાથે ત્યાં જઈશું તો ભગવાનના ભક્તોને પણ આપણા સંગથી પ્રભાવિત કરી દઈશું, આપણને ત્યાં એન્ટ્રી મળતી નથી. અને આપણે અહીંયા ભૌતિક જગતની પણ વાત કરીએ તો સેમ આવું થાય છે.
જે એસોસિએશનમાં આપણે છીએ એનું પ્રભાવ પડે અને પડે છે આપણા ઉપર. આપણને થાય કે ના ના, એ વ્યક્તિની અંદર રહીને હું પણ, જેમ હોય ને કે કમળ છે એ ગંદકીમાં રહીને પણ એ કમળ ખીલે છે, આવી રીતે આપણે વિચારીએ તો આપણી એટલી શુદ્ધતા છે ખરી, એટલી પવિત્રતા છે ખરી કે ગમે તે વાતાવરણમાં રહીને પણ આપણને તો કૃષ્ણ છે એ યાદ આવવાના છે. એક ક્ષણ પણ એવું નહીં હોય કે કૃષ્ણનું વિસ્મરણ થઈ ગયું આ ભૌતિક સંગમાં રહીને. તો એવી આપણી હજી અત્યારે એવી પ્રકૃતિ, એવી શુદ્ધ પ્રકૃતિ છે નહીં. તો ખૂબ જરૂરી છે કે એસોસિએશન કેવું પસંદ કરીએ છીએ. કચરાની ટોપલીમાં મોગરાના ફૂલ છે, મોગરાના ફૂલની સુગંધ કેટલી સુંદર હોય, કેટલી મધુર સુગંધ છે, પરંતુ કચરાની ટોપલીમાં પડે હોય તો એની સુગંધ આવશે ખરી? કચરાની દુર્ગંધ આવશે. તો ખૂબ મહત્વનું હોય છે જે એસોસિએશન હોય છે એ. તો આપણા બાળકો માટે પણ આપણે ચેક કરવું જોઈએ કે કયા એસોસિએશનમાં એ વધારે સમય છે પોતાનો વ્યતીત કરી રહ્યો છે. તો ખરાબ સંઘ હશે તો પછી પરિણામ એવું થશે. સંઘ તેવું રંગ આપણે સાંભળતા હોઈએ છીએ ને. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે ભક્તોનો એસોસિએશન મળે, અને ન મળે આપણે થાય કે ના ના એવું તો પોસિબલ જ નથી, અમારી ત્યાં તો ભક્તો નથી. તો આજે આપણે મળી રહ્યા છે, આ પણ ડિજિટલી આપણે બધાને શું વર્ચ્યુઅલ અહીંયા એસોસિએશન એકબીજાનું મળી રહ્યો છે. તો આવી રીતે આપણા બાળકોને પણ આપણે કનેક્ટ કરી શકાય છે. ભગવદ્ ગીતાના ક્લાસીસ ચાલતા હોય છે, ભક્તિ વૃક્ષના ક્લાસીસ ચાલતા હોય છે, ઘણા બધા અલગ અલગ ક્લાસીસ ચાલે છે. તો બધાની માહિતી તમને મળી જશે. અને એક આપણી તો રેસીપીનો પણ એક આવે છે કે જે શુદ્ધ સાત્વિક રેસીપી છે કૃષ્ણને ભોગ લગાવવા માટે, એ કેવી રીતે બનાવવાની વિધાઉટ ડુંગળી લસણ, સાત્વિક રેસીપી, એના પણ જે ક્લાસીસ થતા હોય છે. તો તમે ક્લાસ આ જે ગ્રુપ છે એમાં બની રહો, તમને બધાની લિંક ત્યાં મળી જશે. તો શુદ્ધિકરણની પ્રક્રિયા કઈ છે? તો આ જે ભક્તિમય સેવાઓ છે કઈ કઈ? જપ કરવું, જે શાસ્ત્રો છે એનું શ્રવણમ કરવું, સાંભળવું, અને પ્રસાદનું સન્માન કરવું. તો આ શત્રુને પરાસ્ત કરવો છે. કયો શત્રુ? જે આસુરી ગુણો વાળો શત્રુ આપણી અંદર છે એ. તો એને પરાસ્ત કરી શકીશું ભક્તિમય પ્રવૃત્તિમાં પોતાને પરોવાઈને. જપ કરીશું તો આ શત્રુ પરાસ્ત થશે અને દૈવિક ગુણોનો પછી વધારો થશે. તો દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને આસુરી ગુણો કેવા છે? તો આપણને બાંધે છે. હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં. હવે અર્જુનજીને થાય કે મારી અંદર પણ છે આસુરી ગુણો, મને પણ યુદ્ધ કરવાનું કહેવામાં આવે છે, તો યુદ્ધ કરવા માટે તો ક્રોધની આવશ્યકતા છે. હું પણ ક્રોધ કરીશ, હિંસા કરીશ, તો આ તો આસુરી ગુણો કહેવાય ને. કારણ કે અહિંસાને ભગવાને કીધું હતું આ દેવી ગુણ છે, હું તો હિંસા કરવાનો છું. આસુરી ગુણ છે. તો અર્જુનજીના મનની મૂંઝવણ ભગવાન જાણી લે છે, કૃષ્ણ જાણી લે છે અને કહે છે કે માં શું ચ એ અર્જુન, તું ચિંતા કરતો નહીં. શું કામ? કારણ કે તું તો દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે, તારો તો જન્મ જ દિવ્ય ગુણો સાથે થયેલો છે. અર્જુનજીને અહીંયા હજી એક સર્ટિફિકેટ મળે છે કે એ જન્મથી જ દિવ્ય ગુણો, દૈવી ગુણ ધરાવી રહ્યા છે. તો પછી આ બધું જ્ઞાન કોના માટે છે? આ બધું જે જ્ઞાન છે એ આપણા માટે છે, કારણ કે આપણી પાસે આસુરી ગુણો છે. અર્જુનજીના મારફત આપણે વાત કરીને કે સાસુ હોય તો વહુને કઈ કહેવું હોય, નવી નવી વહુ આવી છે એને કઈ કહેવું હોય તો પણ પોતાની પુત્રીના મારફત એને કહેવામાં આવી છે. એવી રીતે અહીંયા અર્જુનજીના મારફત આપણને કહેવામાં આવી રહ્યું છે. તો ભક્તિમય જીવનની શરૂઆત ક્યારે કરવી જોઈએ? ક્યારથી કરવી જોઈએ? બોલો. હરે કૃષ્ણ. બાળપણથી. જેટલી વહેલી તકે થઈ શકે એટલી વહેલી તકે જાગ્યા ત્યાંથી સવાર. હરે કૃષ્ણ. ત્યારથી સવાર. યસ, હરે કૃષ્ણ. આપણે થાય કે ના ના અમે તો રિટાયર તો થવા દો, ટાઈમ જ ટાઈમ હશે ત્યારે કરીશું ને, અમે આરામથી ભક્તિ કરીશું. સંભવ છે? ખબર છે કોઈને કેટલો સમય આપણી પાસે છે, કેટલો જીવનકાળ છે? જેટલી વહેલી તકે થઈ શકે, જ્યારથી જ્ઞાન મળ્યું છે, જ્યારથી જાગ્યા ત્યાંથી સવાર માનીને આ ભક્તિમય જીવનની શરૂઆત કરવી જોઈએ. પ્રહલાદ મહારાજે તો ગર્ભમાં જ, જયારે ગર્ભમાં હતા, એમની માતા કયાદુના ગર્ભમાં હતા, તો ઇન્દ્ર તો એ સમય આવી ગયા હતા, કારણ કે હિરણ્યકશિપુ એટલો બધો હેરાન કરતો હતો ને, તો આનું હવે બી પુત્ર આવવાનું છે, તો હજી અમારો તો જે જીવન જ દુષ્કર થઈ જશે. તો એટલા માટે આવી ગયા, તો એની ગર્ભમાં જ એની હત્યા અમે કરી દઈએ એના માટે. તો પછી નારદજી ત્યાં આવે છે અને એ રોકે છે, કે છે કે નહીં નહીં, આ શું તમે કરી રહ્યા છો? તમને ખબર છે કોણ આવવાના છે, કોણ જન્મ લેવાના છે? આ માતા કયાદુની ગર્ભથી. તો ઇન્દ્ર કહે છે કે ના, જણાવો ને કોણ જન્મ લેવાના છે? તો ત્યારે નારદજી કહે છે કે આ તો ભક્ત શિરોમણી પ્રહલાદ મહારાજનો જન્મ થવાનો છે. અને પછી કયાદુને પોતે પોતાના આશ્રમમાં લઈ જાય છે ને ત્યાં ગર્ભમાં જયારે હોય છે એ સમય નારદજી પાસેથી સાક્ષાત છે એ શ્રવણમ છે હરિકથાનું કરેલું છે પ્રહલાદ મહારાજે. તો ત્યારથી જ એમને ભક્તિ મળી ગઈ હતી જયારે ગર્ભમાં હતા. ધ્રુવ મહારાજ 5 વર્ષની આયુથી જ નારદજીએ જે કોઈના જીવનમાં આ ભક્તિનો જે આપણે કહીએ ને કે
એક મોટો ટ્રાન્સફોર્મેશન ભક્તિનો બીજ નાખીને પરિવર્તન કરે છે એ કોણ છે? નારદ છે. તો આટલા મહાન ભક્ત છે જેની પાસે ભક્તિ હોય એ ભક્તિ બીજાને આપી શકે છે. મહાન ભક્ત છે પોતે એટલે બીજાના જીવનમાં પણ આપે છે. તો આપણે પણ વહેલી તકે, કારણ કે આ જે લાઈફ સાયકલ છે એમાં તો કન્ટિન્યુઅસ રહેવાની છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાવાના જ છીએ ભૌતિક જગતમાં. તો બહાર નીકળવું હોય તો એક જ રસ્તો છે. જે લોકો આસુરી હોય છે તે જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. આસુરી પ્રવૃત્તિ કોને કહેવાય? આપણે જ્ઞાનની વાત કરી રહ્યા હતા કે જ્ઞાન યોગના અધ્યાય ચાલી રહ્યા છે, જ્ઞાન પ્રાપ્ત કરવું આવશ્યક છે. તો કયું જ્ઞાન? મોટા ચલો બધા પુસ્તકો લઈ આવો, કયા કયા ઉપનિષદ છે, કયા કયા પુરાણો છે, કયા કયા વેદો છે, બધા લઈ આવો, બધા વાંચે જ મને જ્ઞાન પ્રાપ્ત થઈ જશે. આ છે વાસ્તવમાં જ્ઞાન. આપણે ડે 1 થી જ ચર્ચા કરીએ છીએ કે આટલું બધું સમય આપણી પાસે કલયુગમાં છે નહીં કે આપણે શાસ્ત્રો વાંચીએ, સમજીએ, આ સંસ્કૃત ભણીએ અને એના જે સાર છે ત્યાં સુધી પહોંચીએ. આટલો બધો સમય આપણી પાસે છે નહીં કલયુગમાં. તો જ્ઞાન પછી કોને કહેવાય? જ્ઞાન એ જ છે કે તમે જાણો, વિવેક બુદ્ધિ આવી જાય શું કરવું જોઈએ ને શું નથી કરવાનું. આ જો જાણી જઈએ તો આ જ મેઇન જ્ઞાન છે. એ નથી ખબર કોને? જે આસુરી પ્રવૃત્તિ ધરાવી છે. તો તેઓમાં નથી પવિત્રતા. પવિત્રતા ક્યાંથી નથી? મનની તો જવાજ તો, પરંતુ શારીરિક પવિત્રતા પણ એ લોકો રાખતા નથી. નથી ઉચિત આચરણ, એ નથી સત્ય જોવા મળતું. આચરણનો ખૂબ મહત્વ હોય છે. આજકાલ આ એટલું મહત્વ દેવામાં આવતું નથી. જે ચરિત્ર છે, જે આચરણ છે, એનું કેટલું મહત્વ છે. જે સતીત્વ છે, સતીત્વમાં જ કેટલી પાવર છે. શ્રીમદ ભાગવતમની દૃષ્ટિએ ભણીએ ત્યારે ખબર પડે. જે ઇતિહાસોના ઉદાહરણો આપણે જોઈએ તો ખબર પડે છે કે માત્ર સતીત્વ જ ધારણ કરીને કેટલી બધી પાવર છે એ જે સ્ત્રી છે એને મળી જતી હતી. તો આચરણનો ખૂબ મહત્વ છે ને સત્ય તો કોઈ સવાલ જ નથી. જે આસુરી પ્રવૃત્તિ છે તરત જ ખોટું બોલતા હોય છે. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી. કોણ કહે છે? જે આસુરી પ્રવૃત્તિ વાળા લોકો છે એ. અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. તો તેમનું એક જ કહેવું છે કે આ બધું જ કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે ને એના સિવાય બીજું કઈ કારણ છે જ નહીં. કહે છે કે કોણ? તમે કહો છો કે આ બધું ભગવાને બનાવ્યું છે. કોણ ગયું હતું જોવા? તમે જોયું હતું? અરે આ બધું નેચરલ છે. શું કામ આટલી મગજમારી કરો છો? આટલા શાસ્ત્રો ભણો છો, રોજ ક્લાસ અટેન્ડ કરવા? આવું કઈ નથી. બધું નેચરલ છે. વધારે આમાં દિમાગ લગાવવા જેવું કઈ છે જ નહીં. લોજિકલી જો સાબિત કરી દો, બધું પોતપોતાની મેળે ચાલે છે. બધું જ કઈ નેચરલ છે એવું એ માનતા હોય છે. આના સિવાય બીજું કોઈ કારણ નથી. તો એક જ કારણ છે કે જે ઉત્પત્તિ થાય છે બધી એ કામ ઈચ્છા છે, એના લીધે બધું જ ઉત્પન્ન થયા કરે છે. તો આવા લોકોને પછી સમજાવવું પણ ખૂબ અઘરું છે. આસુરી પ્રવૃત્તિ છે આપણું કહેવું એ ક્યારેય માનવાના નથી. આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરવાયેલા રહે છે કે જગતના વિનાશ માટે જે હોય છે. એવી શોધ કરશે ને પછી આસુરી પ્રવૃત્તિ વાળા લોકો કે જે શરૂઆતમાં તો આપણને લાગશે કે કેટલી મોટી શોધ કરી, પરંતુ અંત એનું વિનાશની તરફ જ જવાનું છે. દુનિયા માટે ખરાબ જ થવાનું છે. અત્યારે આપણને લાગે છે કે આ મોબાઈલ છે કેટલી મોટી શોધ કરી દીધી છે. ચલો કેટલો બધો એક જ ફિંગર ટીપમાં બધું જ આવી ગયું છે. કાંઈ પણ સર્ચ કરવું હોય કાંઈ, પરંતુ વિચાર કરો એના હજી દુષ્પ્રભાવ, કારણ કે હજી એટલા વર્ષો થયા નથી કે એના ઉપર હજી રિસર્ચ થઈ ગયું અને એના રિઝલ્ટ મળી ગયા. અત્યારે એ હજી ઓનગોઈંગ પ્રોસિજરમાં છે. અત્યારે આમ કહીએ કે નવું જ આવ્યું છે, કંઈક 10-15 વર્ષથી જ આ બધું. અને આ 4G ને તો વધારે સમય પણ નથી થયું. તો એનું જે પરિણામ છે અત્યારે તો જોઈ જ રહ્યા છે આપણે. રિલેશનશિપ છે એમાં જે ડિસ્ટન્સ વધી રહ્યા છે. બાળકો છે એ કહેવું માનતા નથી. શું કામ? કારણ કે આ જે ટેકનોલોજી છે જેને આપણે માની રહ્યા છીએ ખૂબ સારી ટેકનોલોજી મળી ગઈ છે આપણને, એના લીધે બધી જ રીતે શારીરિક તો બધાને ખ્યાલ છે. જે રેડિયેશન છે એના એ કેટલા નુકસાનકારી છે, કેટલી ભયંકર બીમારીઓમાં પરિવર્તિત થઈ શકે છે. તો બ્રેન માટે ખૂબ હાર્મફુલ છે આ જે એના રેડિયેશન હોય છે. અને અંતે આપણને ખબર પડશે અમુક વર્ષો જતા રહેશે ત્યારે કે કેટલું મોટું નુકસાન, વિનાશ આ જે ટેકનોલોજી છે એ લઈને આવી છે. એટલા માટે વારંવાર લેખ આવે છે, આપણે વાંચતા હોઈએ છીએ કે જે આ કાર્યમાં છે ને, જેને આ શોધ કરતા હોય, જે આ કંપનીમાં મોટા પદ ઉપર જે છે, તો એ પોતાના બાળકોને એવી સ્કૂલમાં નાખે છે કે જ્યાં બધું નેચરલ રીતે ભણાવવામાં આવે, કોઈ ટેકનોલોજી નહીં અને કાંઈ જ આવું યુઝ કરવામાં આવતું નથી. કારણ કે એ પોતે તો જાણે જ છે ને, જેણે શોધ કરી છે, જે કામ કરી રહ્યા છે એમાં, કે આ નુકસાનકારક છે. તો પોતે પોતાના બાળકોને આવી સ્કૂલમાં નાખીને આપણે હોઈએ તો ના, મને તો ફૂલ્લી ડિજિટલ બધી ટેકનોલોજી જ્યાં છે આવી સ્કૂલ હું પસંદ કરું મારા બાળક માટે. તો ખૂબ સમજવાની જરૂર છે, કારણ કે શાસ્ત્રોના શરણે નથી ગયા તો સમજી શકતા નથી. શરૂઆતમાં આવું લાગે કે પરમાણુ બમ છે, આ છે, આવી જ બધી શોધ કરી જેનાથી અંતમાં જગતનો છે એ વિનાશ થશે.
મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. શું કામ ભગવાનની ઈર્ષા કરે? કારણ કે આજે આસુરી પ્રવૃત્તિ હતી, આસુરી ગુણો આટલા બધા હતા અંદર. આસુરી ગુણ આપણને મોહિત કરી દે છે અને પછી આ વિવેક નથી રહેતું, કરવું શું જોઈએ, શું ન કરવું જોઈએ, અને પછી આપણે ભગવાનની ઈર્ષા કરીએ છીએ. આ આસુરી પ્રવૃત્તિ કહેવાય. અહીંયા એક ઉદાહરણ આપેલું છે. કોનું ઉદાહરણ છે અહીંયા આસુરી પ્રવૃત્તિ માટે? આપણે વાત કરી હતી કે ભગવાન બધાની સમક્ષ હતા, પરંતુ ભક્તો જ જાણી શક્યા હતા. જોઈને પણ આપણે લાગે કે ભગવાન મારી સમક્ષ નથી આવતા, અને આવી જશે તો પણ દૈવી ગુણ હોય તો જ ભગવાનને ઓળખી શકાય છે. દુર્યોધનની સમક્ષ ભગવાન હાજર નહોતા. બોલો, બધા દુશાસન છે, બધા કૌરવો છે, ધૃતરાષ્ટ્ર છે, એમની સમક્ષ હાજર નહોતા ભગવાન, પણ એ જાણી શક્યા નહીં. શું કામ? ભક્તિ નથી ને હૃદયમાં, તો ભગવાનને જાણી શકાય નહીં. કોનું ઉદાહરણ છે અહીંયા? હરે કૃષ્ણ. કઈ ઘટના થઈ રહી છે? શિશુપાલ વધ. નહીં, શિશુપાલ વધ. શિશુપાલ જે માતા હતા, એમને વચન આપેલું હતું કે 100 ભૂલ હું ક્ષમા કરીશ. અને આ જે શિશુપાલ છે, ઈર્ષા, ભગવાનના પ્રત્યે ઈર્ષા હતી કે રાજસૂય યજ્ઞમાં જયારે ભગવાનનો અગ્ર પૂજા કરવામાં આવી તો ખૂબ ઈર્ષા હતી ને ભગવાનનો એટલો અપમાન કરી રહ્યો હતો. તો ભગવાને જે વચન આપ્યું હતું 100 ભૂલો માફ કરે છે ભગવાન. અને પછી જયારે 100 થી ઉપર થઈ જાય છે ત્યારે ભગવાન પોતાના સુદર્શનથી એનો વધ કરી દે છે. તો ગતિ કેવી થાય છે આપણને ખબર પડે. આસુરી પ્રવૃત્તિ ધરાવી તો હે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અધમ જીવનની ગતિને પામે છે. આપણને થાય કે તો શું થયું? આસુરી ગુણ થયા તો હોય ને, કોઈમાં હોય પણ શકે આસુરી ગુણ, તો શું થયું? તો ભગવાન કહે છે કે આસુરીમ યોની માપન્ના, તો એવું પરિણામ આવશે કે આસુરી યોનિમાં જ તમને વારંવાર જન્મ ગ્રહણ કરવું પડશે. અધમથી અધમ યોની પ્રાપ્ત થશે. નરક લોક છે, નિમ્નતર જે લોકો છે, ત્યાં તમને ગતિ થશે. વિચાર કરો, કૃષ્ણની પ્રાપ્તિ તો ભૂલી જ જાઓ, ક્યારે પણ કૃષ્ણની પ્રાપ્તિ તો થશે નહીં, ભગવત પ્રાપ્તિ થશે નહીં, પરંતુ પરિણામ એ છે કે વારંવાર આ જન્મ મૃત્યુને અધમ યોનિને પ્રાપ્ત કરીને શું થાય છે? દુઃખમાં આપણે ફસાઈ જઈએ છીએ. તો અહીંયા કીધું છે ત્રિવિધમ નરકસ્યેદમ દ્વારમ નાશના આત્મનો. આ નરકના 3 દ્વાર છે. કયા કયા? કામ, ક્રોધ અને લોભ. આ 3 દ્વાર દરેક શાળા મનુષ્ય શું કરવું જોઈએ? એનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેનાથી આત્માનું પતન થાય છે. આ 3 જો આપણી અંદર હોય, આપણી બધાની અંદર છે જ, અત્યારે તો છે જ, ધીરે ધીરે જેમ જેમ આપણી સાધના વધતી જશે ત્યારે ધીરે ધીરે ઓછા થશે. તો આ 3 આપણી અંદર છે તો કન્ફર્મ ટિકિટ મળી જાય છે. નો વેટિંગ અને નો આરએસી, પરંતુ કન્ફર્મ ટિકિટ. ક્યાંની મળી ગઈ છે? નરકની. એ યાદ રાખવા જેવી વાત છે. તો જરૂરથી એને ઓછા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. દ્રૌપદી તરફ આ જે કામ, ક્રોધ અને લોભ 3 નરકના દ્વાર છે, તો 3 વસ્તુ કૌરવોમાં હતી. જે ભાભી છે એ માતાની સમાન હોય છે, પરંતુ દ્રૌપદી તરફ જે વાસનાની દૃષ્ટિથી જોયું. અને ક્રોધ કેવું હતું? તો પાંડવોને વારંવાર છે એમને મારવાનું, નાના હતા ત્યારથી જ મારવાનો પ્રયત્ન કરેલો હતો. તો ગુસ્સો છે. અને હસ્તિનાપુરના રાજ્ય તરફ લોભ હતો કે આ બધું જ રાજ્ય બસ કેવળ મને મળી જાય. એવું નહીં, જયારે ભગવાન દૂત બનીને આવ્યા તો પણ અડધી ભૂમિ તો દૂર, 5 ગામ પણ આપવા તૈયાર થયું નથી, કારણ કે બધું મને ભોગવવું છે. આ છે કામ, ક્રોધ અને લોભ, જે પરિણામ કૌરવોનું થયો એવી પરિણામ એવી ગતિ થાય. તો 4 મનુષ્યની ખામીઓ છે જે શાસ્ત્રોમાં આપણને જોવા મળે છે. કઈ કઈ? એક તો ભૂલો કરવી. આપણે કોઈ પરફેક્ટ નથી, કહેવાય ને કે માણસ માત્ર ભૂલને પાત્ર. તો આ ભૂલ કરવી, આ છે આપણી પહેલી ખામી, 4 ખામીમાંથી. પછી ભ્રમિત થવું, આપણે ભ્રમિત થઈ જઈએ, કોઈ પણ ઇલ્યુઝનમાં ફસાઈ જઈએ છીએ. અન્યને છેતરવાની જે વૃત્તિ છે, કોઈને આપણને લાગે ને કે હું વધારે હોશિયાર છું અને કોઈને મારું કામ કેવી રીતે કઢાવવું, તો કોઈને આપણે છેતરી લેતા હોઈએ છીએ. અપૂર્ણ ઇન્દ્રિયો, આપણી ઇન્દ્રિયો છે અપૂર્ણ છે. આપણે એક ઉદાહરણ આંખોનું લેતા હોઈએ છીએ. ઘણા બધા ઉદાહરણો, ઘણી બધી ઇન્દ્રિયો માટે અહીંયા આપણે યુઝ કરી શકાય છે. આંખો માટે આપણે જોયું હતું કે આખો રૂમ છે અંધારે વાળું, આખો એ સમય છે આપણી પાસે વસ્તુ પણ બધી છે, પણ આપણે જોઈ શકતા નથી. શું કામ? કારણ કે આપણી આંખોની રચના એવી છે, એમાં ત્રુટિ છે. બધી વસ્તુઓ છે, આંખો છે તો પણ જોઈ શકાય નહીં, કારણ કે પ્રકાશ નથી. તો જયારે લાઇટ કોઈ ઓબ્જેક્ટ પર પડે છે ત્યારે જ એ મને વિઝન મારા આઈઝમાં પડે ને ત્યારે જ હું એ જોઈ શકું છું. તો ઇન્દ્રિયો છે એ બધી એવી છે. અને જે એક બેટ છે, ચામાચીડિયું, એનું પણ ઉદાહરણ આવે છે કે આપણી જે સાંભળવાની પણ જે કહેવાય ને કે જયારે એ ચામાચીડિયું છે એ રાત્રે જ નીકળે છે, તો એની આંખો એટલી
આંખો વાળી જે ઇન્દ્રિય છે એ એટલી સારી નથી કે એને જોઈ શકે રાત્રે અંધારામાં, પરંતુ કાનથી સાંભળીને એ પોતે એટલો ઉચ્ચ સ્વરમાં જે સાઉન્ડ ફ્રીક્વન્સી કાઢે છે, તો આપણા ફ્રીક્વન્સી આપણે જે સાંભળવાની જે કેપેસિટી છે એના કરતા ઘણી હાઈ છે, તો આપણે એને સાંભળી શકતા નથી. જેનો પરાવર્તન એને આવે ને જ્યારે, તો એકો સાઉન્ડ આપણે કહીએ તો એને ખબર પડે કે ના અહીંયા કોઈ વસ્તુ છે. આવી રીતે એ ઓળતું હોય છે રાત્રે. આપણી બધી જ ઇન્દ્રિયો અપૂર્ણ છે. તો અલગ અલગ યુગમાં જે છે આ દૈવી અને આસુરી ગુણો છે એ અલગ અલગ જગ્યા હતા. ધારો કે સતયુગ હતું તો અલગ અલગ ગ્રહ છે અહીંયા. જે હિરણ્યાક્ષ હતું, હિરણ્યકશિપુનો ભાઈ, રસાતલમાં પૃથ્વીને ડૂબાવવા લઈ ગયો હતો. તો લોક જ અલગ છે, નિમ્ન લોકોમાં રસાતલ આવે છે. અને પછી વરાહ અવતાર ભગવાને ધારણ કર્યું, તો સતલોક છે બ્રહ્માજીનો, ત્યાંથી એ આવ્યા હતા, પ્રકટ થયા હતા. તો અલગ અલગ લોકમાં હતા, સત્યલોક અને આ રસાતલ. તો ગ્રહો જુદા જુદા છે અહીંયા. સતયુગમાં આસુરી લોકો અને કહેવાય ને કે દૈવી લોકોનો. પછી આવ્યું ત્રેતાયુગ. ત્રેતાયુગમાં અહીંયા જ પૃથ્વી ઉપર છે, પરંતુ દેશ જુદા જુદા હતા. કે પ્રભુ શ્રી રામ છે તો અહીંયા ભારત વર્ષમાં છે, અને રાવણ છે એ લંકામાં છે. પછી આવ્યો દ્વાપરયુગ. દ્વાપરયુગમાં તો હજી આ ડિસ્ટન્સ ઓછું ઓછું થતું જાય છે દેવી અને આસુરીનું. અલગ અલગ ગ્રહો, અલગ અલગ દેશ, હવે એક જ પરિવારમાં આવી ગયા છે. પરિવાર એક જ પરિવારના કૌરવો જ છે ને બધા. 5 પાંડવો પણ કૌરવો જ કહેવાય. આમ તો આ 5 પાંડવો છે એ દેવી ગુણ અને 100 કૌરવો આસુરી ગુણ એક પરિવારમાં આવી ગયા. ને આપણે અત્યારે છે કલયુગમાં તો ડિસ્ટન્સ હજી ઓછું થઈ ગયું. એક જ વ્યક્તિમાં બંને ગુણ આવી ગયા છે. એક જ વ્યક્તિમાં સારા ગુણ પણ જોવા મળે છે અને એક જ વ્યક્તિમાં ખરાબ ગુણ જોવા મળે. કયા કયા? એક જ વ્યક્તિ છે તો નમ્રતા પણ છે, અને મદદ પણ કરી, સહનશીલતા છે, આ બધું છે. પરંતુ એ જ વ્યક્તિમાં એ જ સમય ક્રોધ, લોભ, ઈર્ષા, વાસના બધા આસુરી ગુણો પણ છે. તો હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારોથી બચી ગયો હોય તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે, અને પછી ક્રમશઃ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. આત્મ સાક્ષાત્કારમાં આગળ ક્યારે વધી શકશો? જ્યારે આ 3 દ્વારથી બચી ગયા છો. અધરવાઇઝ તો આ 3 દ્વાર એટલા પાવરફુલ છે, કામ, ક્રોધ, લોભ આપણને ફસાવી દે છે. તો કોના શરણે જવું જોઈએ? શાસ્ત્રોના શરણે જવું જોઈએ. આપણે તો જતા હોઈએ છીએ. ગૂગલ બાબા કી જય હો. ગૂગલ બાબા આપણને ક્યારે પણ કહેવાના નથી. શું? કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એક કૃષ્ણ છે. આજકાલ તો આ યુનિવર્સિટી ખૂબ પોપ્યુલર થઈ ગઈ છે. જ્ઞાનની વાત કરી રહ્યા છે, તો જ્ઞાન માટે કઈ યુનિવર્સિટી ખૂબ પોપ્યુલર છે આજકાલની? વોટ્સએપ યુનિવર્સિટી. વોટ્સએપ યુનિવર્સિટી ખૂબ પોપ્યુલર છે. અને જ્ઞાન રોજ ખોલીએ મેસેજ ને આપણે ખબર નહીં ક્યાંથી આ બધું જ્ઞાન આપતું હોય છે, આપણને પણ ખબર નથી પડતી. તો સોર્સ કઈ આપેલું નથી, ક્યાંથી આ બધું લઈ આવ્યા છે, કોઈ સોર્સ નથી આપેલું, અને મોટા જ્ઞાનવાળા મેસેજ આવે છે. અને જે વાંચનાર છે પછી એમને પણ લાગે છે કે ઓહો, મેં તો ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું. તો આવી યુનિવર્સિટીથી આપણે જોયું કે 4 જ ઓથેન્ટિક યુનિવર્સિટી છે, જે ભગવાનના 4 આપેલા પ્રામાણિક પદ્મ પુરાણમાં કીધેલા સંપ્રદાય છે. એ આવી વોટ્સએપ યુનિવર્સિટીથી, ગૂગલ બાબાથી ક્યારે પણ આપણને ખબર પડવાની છે નહીં કે કોણ છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરી છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે. હું કઈ શાસ્ત્રોમાં માનતું નથી. તમે કેમ કહી રહ્યા છો? ભગવદ ગીતા આપી, કોણ કહે છે? તમે ગયા હતા જોવા માટે? ગયા હતા તમે કુરુક્ષેત્રની ભૂમિમાં? જોયું અર્જુનને આ જ્ઞાન આપવામાં આવી રહ્યું છે? આવી રીતે શાસ્ત્રો ઉપર જે સંદેહ કરે છે, અને આપણે વાત કરી હતી કે શાસ્ત્રોમાં અમુક ચેન્જીસ વિધર્મીઓએ કરેલા છે, જેના કારણે એવું કરી દીધું છે વાતાવરણ કે શાસ્ત્રો પર આપણને પોતાની શંકા આવી. એટલા માટે શાસ્ત્રો ગુરુ શિષ્ય પરંપરાથી જ ગ્રહણ કરવા જોઈએ. તો શાસ્ત્રોમાં માનતા નથી, મને જેમ ઠીક લાગ્યું તેમ હું રહીશ. માય લાઈફ માય રૂલ્સ આજકાલ ખૂબ પ્રચલિત છે, આપણે જોતા હોઈએ છીએ, બાળકો એમ કહે છે. તો શું થાય? ભગવાન કહે છે કે તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો, કે નથી પરમ ગતિ પામતો. પરમ ગતિ તો છોડી જ દો. અહીંયા પણ ભૌતિક જગતમાં પણ 4થા અધ્યાયમાં પણ કીધું હતું કે સુખપૂર્વક એ રહી શકશે નહીં, ક્યારે પણ એની કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત થશે નહીં. તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે કર્તવ્ય શું છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ઉન્નતિ પામી શકે. હવે આ નિયમો કોણ આપે આપણને? આ જે નિયમો છે એ કોણ આપશે? કોના શરણે જવું જોઈએ? તો આ બધા નિયમો ખબર પડે મને કે કયા કર્તવ્ય કરવું, કયા ન કરવું. ગુરુ સદગુરુના શરણે જઈએ. યાદ છે ને 4.34 કયો શ્લોક છે? 4થા અધ્યાયનો 34મો.
તદ્વિધિ પરિપાતેન પરિપ્રશ્ન કેયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાની સ તત્વદર્શિન. તો ચોથા અધ્યાયમાં જે કીધું હતું કે ગુરુના શરણે જા અને વિનમ્ર થઈને પ્રશ્ન કર અને તેમની સેવા કર. તો એ ગુરુદેવ છે, એમને પરમ સત્યનું દર્શન કરેલું છે, એ તને એ પણ તારી મદદ આ માર્ગમાં કરી શકશે. તો ગુરુના શરણે જઈએ તો આપણને એ બતાવશે કે કયું કર્તવ્ય છે, કયું નહીં. આપણે વાત કરતા હોઈએ છીએ કે કૃષ્ણ પોતે પણ આવ્યા તો ગુરુ બનાવવાની એમને જરૂર છે ખરી, જ્ઞાન જ એમનાથી પ્રકટ થયેલું છે, પણ આવે છે ત્યારે ગુરુના શરણે જાય છે કે નહીં. કૃષ્ણ બલરામજી છે, કોના શરણે ગયા છે? રામ ભગવાન છે, કોના શરણે ગયા છે? વશિષ્ઠ ઋષિ એમના ગુરુ હતા. ચૈતન્ય મહાપ્રભુ પોતે આવ્યા છે, એ પણ ગયા છે ને. કોણ હતા એમના ગુરુ? ઈશ્વરપુરી. તો પોતે શું કામ ગુરુ બનાવી રહ્યા છે? આ દાખલો સેટ કરવા માટે કે ગુરુનો કેટલો મહત્વ છે. તો આપણા બધાની અંદર રાક્ષસ છે, કયો? કામ, ક્રોધ, લોભ, મોહ. અને દૂર કેવી રીતે કરી શકાય? તો આ જે ભક્તિમય પ્રવૃત્તિઓ છે, નાની નાની પ્રવૃત્તિઓ છે, એ આપણે કરીશું તો આ આસુરી પ્રવૃત્તિને આપણે હરાવી શકીશું. જપ કરીશું ભગવાનના પવિત્ર નામનો, શાસ્ત્રોના શરણે જઈએ, ગુરુ શિષ્ય પરંપરાથી આપણે જ્ઞાન લઈએ. ભક્તિમય સેવાઓ છે, નાની નાની સેવાઓ છે, તે રીતની જે ચર્ચા કરીએ છીએ આપણે જે કંઈ પણ બનાવ્યો છે ભગવાનને અર્પણ કરી પછી આપણે સ્વીકાર કરવું જોઈએ પ્રસાદ સ્વરૂપે. આ નાની નાની પ્રવૃત્તિઓ છે, સેવાઓ છે. અહીંયા આપણે જોઈ રહ્યા છે ફોરેનર છે, જો આ માતાજી છે, પ્રભુજી ફોરેનર છે, પરંતુ એમના બાળકોને નાનપણથી શીખવી રહ્યા છે કે ભગવાનની ભક્તિમય સેવા કેવી રીતે કરવી જોઈએ. આવી નાની નાની ભક્તિમય સેવાઓ કરી ને કહેવાય ને કે આપણે પણ આ જે ભગવત પ્રાપ્તિ છે એ થઈ શકે. આપણા અંદરનો જે રાક્ષસ છે એને આપણે પરાસ્ત કરી શકીએ. કયો રાક્ષસ છે? આસુરી પ્રવૃત્તિ વાળો. હવે આસુર એટલે કે આ ચેપ્ટર ભણી ગયા પછી ખૂબ ક્લિયર થઈ જવું જોઈએ કે આસુર કોને કહેવાય. આપણે તો અસુર જોયા છે, ક્યાં જોયા છે? અમે ટીવી સિરિયલોમાં જોયા છે. અસુર કોને કહેવાય? આવા મોટા મોટા શિંગડા હોય, ભયાનક આવી લાલ લાલ આંખો છે, મોટા મોટા દાન, હા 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 હા, મોટા મોટા નખ છે, આવી રીતે જે આવે છે એમને જોઈને જ અમને ભય લાગી જાય. આ આસુર તો ના. આસુર એટલે આસુરી પ્રવૃત્તિ જે કોઈ પણ ધરાવે છે એને કહેવામાં આવે છે અસુર. તો આ આસુરી પ્રવૃત્તિ ખબર પડી ગઈ. હવે આપણે પણ પોતાની અંદરની આસુરી પ્રવૃત્તિ હરાવી અને દૈવી ગુણોનું સંવર્ધન કરીએ. તો ગઈકાલે જે વર્ણન સાંભળ્યું ભગવાનના મુખેથી, ભગવાનના ધામનું, ત્યાં આપણને પ્રવેશ મળી શકે છે. તો ખૂબ ખૂબ આભાર તમારા બધાનો જે અત્યાર સુધી ધૈર્યપૂર્વક સાંભળી રહ્યા છો. અંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ.